नमस्ते विद्यार्थी मित्रों, आज आप व्याकरणनी अंदर ध्वनि श्रेणी विषे समझीशू। धोरण 9 शब्दों ने ध्वनि श्रेणी तरीके जोता शीख्या। आपणे जोयुं के कोई शब्द बोलाय छे त्यारे आपणे खरेखर क्या ध्वनिओ बोलीए छीए अने क्या क्रम में बोलीए छीए। जेम के गिरिधर शब्दनी ध्वनि श्रेणी की ग वत्ता ई वत्ता र वत्ता ई वत्ता द वत्ता अ वत्ता र। के दूरबीन शब्दनी ध्वनि श्रेणी द वत्ता ऊ वत्ता र वत्ता अ वत्ता ब वत्ता ई वत्ता न थशे। आपणे जोयुं हतुं के वहालो शब्दनी ध्वनि श्रेणी व वत्ता अ वत्ता ह वत्ता आ वत्ता ल वत्ता ओ थाय छे, पण गोपाल शब्दनी ध्वनि श्रेणी ग वत्ता ओ वत्ता प वत्ता आ वत्ता ड थशे। એટલે વહાલો શબ્દની ધ્વનિ શ્રેણીમાં અંતે ઓ સ્વર છે, પણ ગોપાળ શબ્દની ધ્વનિ શ્રેણીના અંતે માત્ર ડ ધ્વનિ વ્યંજન ધ્વનિ છે, તેના પછી અ સ્વર લખ્યો નથી। કારણ કે ગુજરાતી ભાષામાં શબ્દના છેલ્લા વ્યંજન ધ્વનિ પછી અ સિવાયના અન્ય સ્વર હોય તો જ બોલાય છે। એટલે કે ગુજરાતી ભાષા વ્યંજનાંત ભાષા છે। ગુજરાતી ભાષા કેવી છે? વ્યંજનાંત ભાષા છે। વહાલો શબ્દની વચ્ચે લ અને છેલ્લે ઓ આવે છે, જ્યારે ળ અને છેલ્લે ગોપાળ તો અહીંયા છેલ્લે અ આવતો નથી। એટલે અહીં કીધું છે કે ગુજરાતી ભાષા વ્યંજનાંત ભાષા છે। પરંતુ તમને પદ્ય, સર્પ, સૂર્ય શબ્દોની ધ્વનિ શ્રેણીનો ખ્યાલ છે? આ શબ્દોની ધ્વનિ શ્રેણી અનુક્રમે પ વત્તા અ વત્તા દ વત્તા ય વત્તા અ, સર્પ વતો સ વત્તા અ વત્તા ર વત્તા પ વત્તા અ, અને સ વત્તા ઉ વત્તા ર વત્તા ય વત્તા થશે। આ ધ્વનિ શ્રેણીના અંતે અ સ્વર આવ્યો છે। તમને થશે કે ગુજરાતી વ્યંજનાંત ભાષા છે તો આ શબ્દોને અંતે અ સ્વર શા માટે? ચાલો આ વાત સમજીએ। એક રમત રમીએ નીચે કેટલીક શબ્દ જોડ આપી છે, તમે તમારા બંને કાનમાં આંગળી નાખી દો, તમે આ શબ્દ જોડ બોલો અને ધ્યાનથી સાંભળો। વિભાગ રમ, રમ્ય, જસ, જશ્ન, જન, જન્મ, નિત, નિત્ય, કર, કરણ। તમને ખ્યાલ આવશે કે રમ બોલતી વખતે અંતે મ સંભળાય છે, પણ જ્યારે રમ્ય બોલો છો ત્યારે ય વ્યંજન પછીનો અ પણ સંભળાય છે। શબ્દ જોડ ફરીથી સાંભળી જુઓ। વિભાગ અ ના શબ્દો બોલતા અંતે વ્યંજન સંભળાશે, જ્યારે વિભાગ બ ના શબ્દો બોલતા અંતે સ્વર સંભળાશે। કારણ કે જોડાક્ષરને યોગ્ય રીતે ઉચ્ચારવા તેની સાથે સ્વર બોલાય છે। ચાલો આ શબ્દોની ધ્વનિ શ્રેણી જોઈ સમજાણું વિદ્યાર્થી મિત્રો। જ્યારે તમે રમ બોલો છો ત્યારે વ્યંજન સંભળાય છે, એની પાછળ સ્વર સંભળાતો નથી। પણ જ્યારે રમ્ય બોલો છો તો રમ્ય છેલ્લે અ સ્વરનો ઉચ્ચાર તમને છે સંભળાય છે। એટલા માટે અહીં છે એ ધ્વનિ શ્રેણી છૂટી પાડતી વર્તે પદ્ય, સર્પ, સૂર્ય છેલ્લે અ નો ઉચ્ચાર થાય છે, એટલે છેલ્લે અ આવે છે। વિભાગમાં રમ એની ધ્વનિ શ્રેણી થાય ર વત્તા અ વત્તા મ, જ્યારે રમ્યની ધ્વનિ શ્રેણી થાય છે ર વત્તા અ વત્તા મ વત્તા ય વત્તા અ। આ રીતે સમજણ પડી? હવે જોઈએ તો તમને યાદ હશે કે ગયા વર્ષે અન્ય વિશિષ્ટ જોડાક્ષર જોયા હતા, છતાં ફરી એકવાર યાદ કરી લઈએ। ક્ષ, તો ક્ષની ધ્વનિ શ્રેણી ક સ ફાટ્ય અને વત્તા અ આવે છે। જ્ઞનો જ, ગ ને અ, અને ત્રનો ત, ર ને અ,
याद रखो आ तनी ध्वनि श्रेणी आ रीते छूटी पड़े छे। नोंध खास विद्यार्थी मित्रों, ज्ञ जोड़ाक्षर गुजराती भाषा में ग न य ने अ तरीके संभळाय छे। ज्ञ छे ए ग न य ने अ तरीके संभळाय छे, परंतु संस्कृत भाषा ने अनुसरीने ते ज व्यंजन नो जोड़ाक्षर गणाय छे, तेथी तेनी ध्वनि श्रेणी ज ग ने अ तरीके छूटी पाडवामां आवे छे। गुजराती व्यंजनो द अने स जोड़ाक्षर में पूर्व व्यंजन तरीके आवे त्यारे तेनु देवनागरी लिपि चिह्न प्रयोजाय छे, ते पण जोयुं हतुं। हवे आपणे छे ए द ना जोड़ाक्षर जोईए तो द वत्ता द तो द द वत्ता द तो एनी जोड़ाक्षरी आ रीते थाय छे। द दम दिय दिय द्र द्व अने दरु। स जोड़ाक्षर हो तो स्र स व वता स्व स च वता स याद रखो स अने स। आ बधा जोड़ाक्षरोनी जोड़णी आ रीते छूटी पड़े छे, ध्वनि श्रेणीओ आ रीते छूटी पड़े छे। र व्यंजन जोड़ाक्षरमां प्रयोजाय त्यारे जो ए पूर्व अर्ध व्यंजन तरीके होय। र व्यंजन जोड़ाक्षरमां प्रयोजाय त्यारे जो पूर्व शब्द अर्ध व्यंजन होय तो जुदू चिह्न प्रयोजाय छे, अने अन्य व्यंजन पूर्व अर्ध व्यंजन होय त्यारे र व्यंजन माटे जुदू चिह्न प्रयोजाय छे। याद करो बराबर, र पहला आवे तो सी आकार तरीके बराबर, अने अन्य व्यंजन पहला आवे तो टेस्ट तरीके प्रयोजाय छे। ध्वनि श्रेणी जोईए शब्द बराबर, पहला आवे तो क वत्ता आ वत्ता र वत्ता य वत्ता अ कार्य शब्द। ध्वनि श्रेणी व्रत होय तो व वत्ता र वत्ता अ वत्ता त व्रत, अहीं कार्य बराबर। वर्तन तो व वत्ता अ वत्ता र वत्ता त वत्ता अ वत्ता न वर्तन, अने क्रम क वत्ता र वत्ता अ वत्ता म। याद राखजो र पहला आवे तो माथे रेफ आवे छे, अने अन्य व्यंजन पहला आवे तो डेश आવે व्रत क्रम। याद આવ્યું ને, તો કેટલાક શબ્દોની ધ્વનિ શ્રેણી તપાસીએ। વિવિધ સ્વર અને વ્યંજન ધરાવતી ધ્વનિ શ્રેણી એકથી વધુ વ્યંજનો ધરાવતા જોડાક્ષરની ધ્વનિ શ્રેણી છૂટી પાડીશું ને, તો ચાલો જોઈએ। હૃદય હ વતા રૂ વતા દ વતા અ વતા ય, યાદ રાખજો। કટાક્ષ ક વતા અ વતા ટ વતા આ ક વતા સ વતા અ। નિશ્ચિત ન વતા ઈ વતા સ વતા ચ વતા ઈ વતા ત। વિજ્ઞપ્તિ તો વ વતા ઈ વતા જ ગ વતા અ વતા પ વતા ત વતા ઈ। અગ્ન્યસ્ત્ર તો અ વતા ગ વતા ન વતા ય વતા અ વતા સ વતા ત વતા ર વતા અ। તમે નીચેના શબ્દો સામે આપેલી ધ્વનિ શ્રેણી સાચી છે કે કેમ તે કહી શકશો। જો એ ધ્વનિ શ્રેણી ખોટી હોય તો તમે સુધારશો ને, તો નીચે કેટલાક શબ્દો આપેલા છે એ જે શબ્દો ખોટા હોય છે તે તમારે સુધારીને લખવાના છે। ધ્વનિ શ્રેણીઓ ધ્યાનથી વાંચીને બોલો, કઈ કઈ ધ્વનિ શ્રેણી સાચી છે, બીજી અને ચોથી ધ્વનિ શ્રેણી સાચી છે તો બાકીની ધ્વનિ શ્રેણી સુધારીએ। કઈ સાચી છે? બીજી અને ચોથી, આ બે ધ્વનિ શ્રેણી સાચી છે, બાકીની સુધારવાની છે। મુઠ્ઠી મ વત્તા ઉ વત્તા ઠ વત્તા ઠ વત્તા ઈ। સર્વોત્તમ સ વત્તા અ વત્તા ર વત્તા વ વત્તા ઉ વત્તા ત વત્તા ત વત્તા અ વત્તા મ। કાર્યક્રમ તો ક વત્તા આ વત્તા ર વત્તા ય વત્તા અ વત્તા ક વત્તા ર વત્તા અ વત્તા મ। તમને ખ્યાલ આવ્યો હશે કે ઠી અને એ ટ વત્તા ઠ વત્તા ઈ શ્રેણી નથી, પરંતુ ઠ વત્તા ઠ વત્તા ઈ છે। સર્વોત્તમની ધ્વનિ શ્રેણીમાં શું ધ્યાનમાં આવ્યું
तो के त्या त ए बेवड़ो त छे। उत्तम, महत्तव, महत्व, सता वगैरह जेवा शब्दों में आ बाबत में ध्यान राखवी जोईए। तो कार्यक्रम में य पहला र व्यंजन आव्यो होवाथी य पर रेप छे, तो क पछी र आव्यो होवाथी निशानी प्रयोजाय छे। बराबर, क्रोनी देखाय छे अहीं। आवा केटलाक शब्दोनी ध्वनि श्रेणी जाते छूटी पाड़ीशुं। आ रीते ध्वनि श्रेणीनो तमारे अभ्यास करवानो छे। आवा केटला ध्वनि श्रेणीओ छे ते तमे जाते छूटी पाड़जो। उत्कृष्ट, स्निग्ध, विद्वता, ज्ञान चक्षु, निस्तब्धता, तो आ ध्वनि श्रेणीओ छूटी जाते पाड़वानी छे। हवे पछीना आपणे पीरियडमां जोडणी छे एना विषे समजीशुं। अस्तु विद्यार्थी मित्रों।